હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફુલકી ભૂખમાં ખાઈ શકાય એવો પાવમાંથી બનતો એક ચટપટો અને ટેસ્ટી નાસ્તો જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. એકદમ ઓછા સમયમાં ઝટપટ બનતો આ ચીઝી નાસ્તો છે જેને તમે ક્યારેક ઘરે 3-4 પાઉં વધી જાય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો જાણી જોઈને તમે આ રેસીપી માટે પાઉં બચાવીને રાખશો. આ એટલું ટેસ્ટી ચટપટું સ્ટ્રીટ ફૂડ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકીશું. એની ઉપર 1 ટેબલસ્પૂન બટર અને અડધી ચમચી તેલ એડ કરીશું જેથી બટર બળી ના જાય. હવે આપણે તેલ બટરને આખા તવા ઉપર આ રીતે ફેલાવી લઈશું. હવે એમાં આપણે એડ કરીશું 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન ચાટ મસાલો એડ કર્યો છે. કલર માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી પાઉંભાજી મસાલો એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આ બધા જ મસાલાને મિક્સ કરીને આખા તવા ઉપર ફેલાવી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા એકદમ સ્લો જ રાખવી જેથી મસાલા આપણા બળી ના જાય. હવે એની ઉપર આપણે પાઉં મૂકી દેવાના છે. તો પાઉંને મેં વચ્ચેથી કટ કરી લીધા છે જેથી 4 ભાગ થઈ જાય. 2 પાઉં મેં લીધા છે. તો સરસ આપણે પાઉંની ઉપર આ રીતે ઘસીને મસાલો લગાવી દેવાનો છે અને ધીમા તાપે બંને તરફથી એને શેકી લેવાના છે. જ્યારે પાઉં નીચેથી શેકાઈ જાય તો ઉપરની સાઈડ પણ થોડું તેલ કે બટર આ રીતે લગાવીને બીજી બાજુ એને આપણે ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ ધીમા તાપે અડધી મિનિટ એને શેકી લઈશું. પાઉં આપણા સરસ શેકાઈ જાય તો આપણે ગેસ બંધ કરીને એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ ચારેય પાઉંને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. તો અહીંયા મેં કિચનની જે આપણી કાતર હોય છે એની મદદથી નાના નાના ટુકડામાં એને કટ કરું છું. કિચનમાં હંમેશા આ રીતે લીલા ધાણા, લીલા મરચાં, દૂધ, દહીંની થેલી, ક્લીન રેપ એ બધું કાપવા માટે એક કાતર ચોક્કસથી રાખવી ખૂબ જ કામ આવે છે. કાતરથી આ પાઉં એકદમ આરામથી કટ થઈ જાય છે અને ફિનિશિંગ પણ સરસ આવે છે. તો આ પાઉંના કટકાને હવે આપણે આખી પ્લેટમાં આ રીતે અરેન્જ કરી લઈશું. આ રેસીપીનું નામ પણ પાઉં કટકા જ છે. હવે એની ઉપર આપણે થોડી થોડી શેઝવાન ચટણી લગાવીશું. દરેક ટુકડા ઉપર આપણે થોડી થોડી શેઝવાન ચટણી લગાવી દેવાની છે અને આ શેઝવાન ચટણીની રેસીપીની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ જેથી તમે જોઈ શકો. દરેક કટકા ઉપર આપણે થોડી થોડી ગ્રીન તીખી ચટણી મૂકીશું. આ જે પાઉં કટકા છે એ સૌરાષ્ટ્રનું એક ફેમસ સ્ટ્રીટ ફૂડ છે અને દરેક જગ્યાએ થોડી અલગ અલગ રીતે બને છે. હવે એની ઉપર આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી મૂકીશું. આ ખજૂર આમલીની ચટણી થોડી વધારે મૂકશો તો ટેસ્ટ વધારે સારો આવશે. હવે એની ઉપર આપણે થોડા ઝીણા સમારેલા કાંદા સ્પ્રિંકલ કરી દેવાના છે. કાંદાને અહીંયા મેં થોડા ઝીણા ટુકડામાં સમારીને લીધા છે. કાંદા એડ કરવાથી આ નાસ્તામાં ક્રન્ચીનેસ પણ આવશે અને એનો સ્વાદ પણ સરસ આવે છે. હવે આપણે થોડી થોડી એની ઉપર મસાલા સિંગ સ્પ્રિંકલ કરીશું. મસાલા સિંગ પણથી આ નાસ્તામાં એકદમ ક્રન્ચીનેસ આવે છે. હવે થોડી થોડી આપણે એની ઉપર બારીક એકદમ જે બેસન સેવ આવે છે બારીક સેવ એ સ્પ્રિંકલ કરીશું અને થોડું એના ઉપર ચીઝ છીણી લઈશું. ચીઝ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ જેટલું વધારે ઓછું પસંદ હોય એ હિસાબથી છીણી શકો છો. હવે એને આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને મસાલા સિંગથી ગાર્નિશ કરી લઈએ. તો આ આપણું રાજકોટનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ચીઝ બ્રેડ કટકા બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.